નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુંભામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? હોપ આપ બધા મોજમાં છો. અને અત્યારે તમે જોઈ શકો છો આપણે ભરશાળા પેલવાડ જામી છે હારામ હારી. અને આપણે આજે જઈ રહ્યા છીએ ભેહુમાં. આમ તો તમે જોઈને જ કહી દીધું છે કે આજે ભેહુમાં વારો છે આપણો, કારણ કે ભેહું આપણી આવી રહી છે અને પેલવાડ જામી છે હારામ હારી. હમણાં બે દી ટાઈટ પડી, ઠંડી પડી અને તો શાળામાં વરસાદ જામ્યો એમાં વાળો જામ્યો. 3 દીથા એક ધારો 24 કલાક, આમ તો 24 કલાક ઉભેર થઈ ગઈ છે, ધબાટી બોલાવે છે અને અટાણે પણ ચાલુ જ છે. હવે કેદી બંધ થાય કઈ નક્કી નથી. એક ધારો મંડાણો છે, કારણ કે આવી પેલવાડ તો અમારે સોમાહામાં નથી કી પેલી પેલવાડ એવી. હવે સોમાહા પત્યા પછી પાછી પેલવાડ ચાલુ જી છે, એટલે તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ પડે છે. અને આજે આપણે છીએ ભેહુમાં. તમારે કેવો વરસાદ છે બધા કોમેન્ટ કરજો. અમારે તો જો કે થોડા થોડા ખડ ફૂંકાઈ ગયા હતા અને ખાખવા પણ ખરી ગયા હતા, અને વરસાદ જામ્યો છે પણ ચોમાહા જેવો જામ્યો છે, કારણ કે 3 દીથા એક ધારો દાબડે છે. માલ પણ અમે સારવા જઈ રહ્યા છીએ, કળુભાઈ ને બધાય. તો તમે જોઈ શકો છો ખાડું આપણું આવી રહ્યું છે અને અહીંથી આપણા માલ જઈ રહ્યા છે. એવું બધું છે. તો તમારા વરસાદ કેવો છે બધા કોમેન્ટ કરજો. બધા જય માતાજી, જય સોનલ. રામ રામ ડાયરા ને રામ રામ. જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે ભેહું આપણી જઈ રહી છે. જાણા તમે જોઈ શકો છો, બે કાંઠે જઈ રહ્યા છે. કાલે આમ તો જો કે ધીમા પડી ગયા હતા, પણ કાલે પાછો વરસાદ આવી ગયો ને એટલે પાછા વહેતા કરી દીધા. અને હારામાં હારો વરસાદ આવી ગયો કે નેરા બધા ચાલુ થઈ ગયા અને ફૂલ નેરા આવેલા છે. આ બધું તમે જોઈ શકો છો, વાળી નાખ્યું એવા નેરા આવેલા છે અટાણે. અને વરસાદ અટાણે ઘડીક રહ્યો છે, પાછા વાદળા ચડે છે અને પાછા નેરા બધા વહેતા કરી દીધા છે. એવો વરસાદ આવી ગયો છે હારામાં હારો. હાલો મિત્રો, ચા પીવા માટે, કારણ કે આપણે ચા બની ગઈ છે અને જોરદાર તાપ પણ ગયો છે, વરસાદ પણ ચાલુ છે. અને જો એટલો ચા પી લઈ ને એક અડાળી, એટલે તમારે ઠંડી ન હોય જરાય. તો અમારે અહીંયા ચા પી લ્યા છીએ. અહીંયા એક વાટકો ચા પી લઈએ ને વરસાદ ને આખો દી વિરિહા કરે ને તો ઠંડી ન હોય. આ તમે જોઈ શકો છો. ને ફૂલ વરસાદમાં અમે જો આવી રીતે સુલો જેગવીને ચા પીને હાલો બધા ચા પીવા માટે. ફૂલ વરસાદની મોજો સીપિયાથી ચા બનાવ્યો છે. અને સારો એક વાટકો પી લીધો હોય ને અટાણમાં, પછી વરસાદ ખેપકા કરે આખો દી તો એ ઠંડી ન હોય. ભેહું આપણે એમાં બધી સરે છે અને અહીંયા અમે ચા બનાવી નાખ્યો. તો હાલો બધા ચા પીવા માટે. તો હાલો મિત્રો, નાસ્તો કરવા માટે અટાણું આપણે જો વરસાદ ચાલુ છે, રોટલી અને ચા ને ખાઈ લઈ. પછી બપોર કંઈ ખાય કંઈ નક્કી નહીં, કારણ કે માલનું કંઈ નક્કી ન હોય કેટલા વાગે પાણીએ બેસે. કારણ કે આવાની પાણીની જરૂર ન હોય, માલ ઢોરે ગમે અહીંયા બેઠા રહી, પણ મૂકી ન હોય 2 વાગી જાય ને 2:30 વાગે ત્યારે બે, એટલે અટાણમાં થોડોક નાસ્તો કરી લઈએ આપણે. તો બધા નાસ્તો કરવા માટે. તો જય માતાજી મિત્રો, મારે જો બીજું હતા અને કળુભાઈ વાઘ અને બધા વરસાદ આવે છે તો કાગળ વાગળ ને છત્રી લઈને બેઠા છે. ભેહું આપણે એમાં બધી શરીરી છે અને અધી ભેહું અહીંથી અમને સડતી આવે છે. 1200માં હું જામ્યું છે હારામાં હારું. ખાડું બધું આમાં સરી રહ્યું છે. આ તમે જોઈ શકો છો માહોલ, ફૂકલ ખડમાં વરસાદનો માહોલ.
ફૂલ ઠંડીમાં વરસાદનો માહોલ બધું છે. તો જે માતાજી મિત્રો, અત્યારે જો ભેહું આપણી શરીરી છે અને ફળ બહુ સારું છે. વરસાદ આજ ઘણી વરાપ કાઢી છે, કારણ કે 3 દિવસ એક ધારો પડ્યો. આજે કડીક કડીક સાટા આવે છે, પણ વરાપ નીકળે છે. ઓલો તો એક ધારો પડતો હતો, હવે થોડી થોડી વરાપ નીકળીને હવે વરાપી જાય તો પણ સારું, કારણ કે થોડું ઘણું સારું છે એ રહી જાય. તો વરસાદ તણે થોડોક વરાપ્યો છે અને માલ આપણા સરી રહ્યા છે. હવે ઘરવગા જઈ રહ્યા છે સરતા સરતા. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો અમે ચા બનાવી રહ્યા છીએ. રોંઢાના વાગ્યા છે 4 અને 4 વાગ્યાનો ચા પી રહ્યા છીએ. હાલો બધા ચા પીવા માટે. જો મિત્રો, આમ જોવાને પાણીમાં પગ ન પલાવવાના હિસાબે આ ખડા ઉપર ચડી અને આ બહાર નીકળે, તમે જોઈ શકો. જાઓ તો જો મિત્રો, અમારે માલધારી ના ટાણા જુઓ, અમારે ભાઈ મોરાયેલો જાય છે. ફૂલ અંધારું થઈ ગયું છે અને ગારો છે વધારે, અને જો ફોન વગર ડિસ્કો કરતો જાય છે. આખો દી બેહું હાલતી હોય છે અને અટાણે જો બેહું નિહારે ચડાય તે ઘર લગી જો આવી રીતની મોજ માણતા હોય છે. ભાઈ ભાઈ આ બેહણી. હા, તો જય માતાજી મિત્રો, અત્યારે ફૂલ અંધારું થઈ ગયું છે અને બેહું આપણી જઈ રહી છે, પણ આમાં કાંઈ દેખાતું નથી, એવું અંધારું થઈ ગયું છે. આવું ફૂલ અંધારામાં માલ આપણા ઘરે પહોંચ્યા છે. અંધારું ધોધ માર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આમાં હું પણ તમને દેખાતો નહીં હોય કાંઈ, એવું અંધારું થઈ ગયું છે. માલ તો જો કે આપણે ઘર પાસે પહોંચી ગયા છે, પણ અંધારું ફૂલ થઈ ગયું છે. તો બધાને જય માતાજી, જય સોનાથ.